ઉના તાલુકાના નવા બંદર ગામે ભારે વરસાદ તેમજ પવન ફૂંકાતા 10 થી 15 બોટો પાણીમાં ગરકાવ થતા માછીમારોને ભારે નુકસાની, કેટલાક ખલાસી અને માછીમારો દરિયામાં લાપત્તા. ઉનામાં શિયાળાનો સત્તાવાર પ્રારંભ થઈ ચૂક્યો છે, પરંતુ હજુ ઠંડીની લહેર જોવા મળી ન હતી. ત્યાં જ એકાએક ગઈકાલ સાંજથી વાતાવરણમાં પલટો આવતા દરિયા કિનારે માછીમાર વ્યવસાયનો કમોસમી વરસાદ અને ભારે પવન ફૂંકાતા નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. સમગ્ર તાલુકામાં ઠંડા બોર વાતાવરણમાં લોકોને ધંધા અને રોજગાર પડતા મૂકી ઘરમાં બેસવાનો વારો આવ્યો છે અને વરસાદના કારણે શાળા કોલેજમાં પણ રજા જેવો માહોલ જોવા મળે. એક તરફ ગઈકાલ સાંજથી બપોર સુધીમાં 2 ઇંચ વરસાદ પડતા રસ્તા ઉપર ગંદકી અને રોગચાળો ફાટી નીકળવાનો ભય ફેલાયેલ છે, તો બીજી તરફ ઉના તાલુકાના નવા બંદર ગામે કમોસમી વરસાદ અને ભારે પવન ફૂંકાતા 10 થી 15 બોટો પાણીમાં ગરકાવ થઈ છે, જ્યારે કેટલાક ખલાસી અને માછીમારો દરિયામાં લાપત્તા થયા છે. સાગર ખેડૂઓને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આ બનાવની જિલ્લા પંચાયતના સદસ્ય હરિભાઈ બોગાભાઈ સોલંકી દ્વારા તંત્રને જાણ કરવામાં આવેલ છે અને તેઓએ સ્થળ પરની મુલાકાત લઈ તંત્રને આગાહ કર્યું છે અને માછીમારોને નુકસાન થયેલ છે તેને લઈને સરકાર પૂરતું વળતર આપે તેવી રજૂઆત કરી છે. ઉના તાલુકાના નવા બંદર ગામે કેટલીક બોટ ડૂબી હોવાની માહિતીને પગલે સ્થાનિક તંત્ર દ્વારા કોસ્ટગાર્ડની મદદ માંગવામાં આવતા કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરની મદદથી બચાવ અને શોધખોળ કામગીરી હાથ ધરવામાં આવી છે. ગત રાત્રિના ધીમી ધારે વરસાદ પડતા અને આખી રાત બરફવર્ષા જેવું વાતાવરણ સર્જાતા ખેડૂતોના ખેતરોમાં વાવેલ કપાસ, તલ, જીરું, મગફળી, અડદના પાકને નુકસાન થયું છે, તો બીજી તરફ આ મિની વાવાઝોડામાં ફૂંકાયેલ ભારે પવનથી તબાહી સર્જાઈ છે. વાવાઝોડાની કપાટનો ભોગ બનેલા સાગર ખેડૂઓને ભારે નુકસાન પહોંચ્યું છે. ખુલ્લા મેદાનમાં ઝીંગા અને સૂકી મચ્છીને વરસાદે તબાહ કર્યા છે. લાખો રૂપિયાની મચ્છી નાશ પામેલ, જેના કારણે માછીમારોને પેટ પર પાટું માવઠાએ મારતા જગતના તાજ સાથે દરિયાઈ ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. માછીમાર ઉદ્યોગ બંધ થતા ફિશિંગ બોટો પણ દરિયાઈ કિનારે ખડકાયેલ છે. દરિયો ખેડવા મનાઈ કરાયેલ હોય અને બંદર કાંઠા સુમસામ બની ગયેલ છે. કાંઠા વિસ્તારના ખેતરો અને ખુલ્લા પ્લોટમાં સુકાતી સૂકી કિંમતી મચ્છી વરસાદ પડતા નાશ પામતા એક્સપોર્ટ વ્યવસાયને પણ લાખો રૂપિયાનું નુકસાન થયું છે. હજુ પણ વરસાદી વાતાવરણ અને ઠંડુગાર વાતાવરણ યથાવત છે. પશ્ચિમ વિસ્તારમાં વાતાવરણમાં ગરબડ થતા તેની ભારે અસર અને કમોસમી વરસાદ દરિયાઈ સીમની પટ્ટીમાં જોવા મળી રહેલ છે. મીનાક્ષી ગઢવી, ZS TV, દીવ. આજે નવા બંદર 1 થી 2 ની વચ્ચે એમની વાવાઝોડા જેવું, એટલે 10 થી 12 બોટ ટોટલ લોસ અને 30 થી 35 બોટ ને નુકસાન થયેલું છે. ત્યારે આજે 10 થી 12 માછીમારો ગુમ છે એની શોધખોળ અત્યારે ભેળા થઈ અને બધા માછીમારો કરી રહ્યા છે. ત્યારે આજે વહેલામાં વહેલી તકે લેવી અને હેલિકોપ્ટરની વ્યવસ્થા થાય એવી અમે રજૂઆત કરી છે. એટલે લેવી અત્યારે એક વેરાવળ અને પીપાવાવથી છૂટી છે અને હેલિકોપ્ટર 1/2 કલાકનો સમય મને કે આપો એટલે મને કે અમે છોડીએ છીએ અને હવાઈ નિરીક્ષણ કરશે અને માછીમારોને વહેલામાં વહેલી સહાય અને મળે એવી અમે રજૂઆત કરીએ છીએ અને વહેલામાં વહેલું આ બંદરનો વિકાસ થાય અને બંદરની જટ્ટી તાત્કાલિક ચાલુ થાય એવી અમે માછીમાર લોકોનો કોઈ વાંક છે નહીં આમાં. માછીમાર લોકોને કોઈ રજૂઆત કરી નથી કે ભાઈ આવું વાવાઝોડું આવશે અને એવી કોઈ કહેવામાં આવ્યું નથી. અને મામલતદાર શ્રી, ડેપ્યુટી કલેક્ટર શ્રી, PDO શ્રી અને બધીને રજૂઆત કરી છે. અત્યારે મને એવું કીધું કે રજૂઆત કેમ નથી કરી. મેં કીધું કે તમે અત્યારે અહીંયા ડિપાર્ટમેન્ટ આવે એને પૂછો કે ટોકન ચાલુ હતા કે બંધ હતા, એટલે માછીમારનો કોઈ વાંક છે જ નહીં આમ. તો અત્યાર સુધીમાં જેટલા ખલાસી, કેટલા ગુમ થયા ખલાસીઓને, કેટલી બોટોને નુકસાન થયું? 10 થી 12 ખલાસીઓ ગુમ છે અત્યારે. બોટો 30 થી 35 બોટોને નુકસાન છે. 10 થી 12 બોટોને ટોટલ લોસ છે.
વાત કરવામાં આવે તો અગાઉ તોકતે વાવાઝોડામાં પણ માછીમારોને ભારે નુકસાન થયું છે, શું આ અગાઉ તોકતે વાવાઝોડામાં માછીમારોને શું સહાય આપશે સરકારે, શું લાગે છે તમને? સરકારને પૂરામાં પૂરી અમે રજૂઆત કરશું અને સરકારને આમાં આપવી જ પડશે સરકારને. અત્યારે સરકાર નહીં આપે તો માછીમાર કઈ રીતે ઉભા થશે? બરાબર સર, કેટલા માછીમારો હાલમાં ઘણા માછીમારો અની બોટ તૂટી છે, એક બોટ કેટલાની થાય છે? એક બોટ થાય અત્યારે 40-50 લાખ બોટ છે. અંદાજે કેટલી બોટો તૂટી છે? અંદાજે બોટ 10-12 બોટ તો ટોટલ લોસ છે, એમાં 30-35 બોટ ને નુકસાન થયેલું છે. કેટલા માછીમારો દરિયામાં હાલમાં છે? હાલમાં અત્યારે અમારે 100-150 બોટ કિનારા ઉપર બહાર છે, એટલે એને અત્યારે અહીંયા આવી શકે એવી પરિસ્થિતિ નથી, દરિયો રફ છે. એના અમે અમારા પ્રગતિના સોપાન સમાવ સુંદરા વિલા અને કોમ્પ્લેક્સ રહેણાંક માટેના પ્લોટ તથા દુકાનોનું ખાતમુહૂર્ત અને શુભારંભ તારીખ 19/11/2021 શુક્રવાર દેવ દિવાળીના દિવસે સમય સવારે 9 કલાકે કરવા જઈ રહ્યા છીએ. તો અમારા આ સાહસના સહભાગી થવા આપને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. સાઇડ એડ્રેસ વસુંધરા વિલા અને કોમ્પ્લેક્સ, ગજાનંદ સોસાયટીની સામે ભાખરિયા બસ સ્ટેન્ડથી અમીનપુરા રોડ પ્રાંતિજ. વસુંધરા વિલા પ્રાંતિજ ભાખરિયા બસ સ્ટેન્ડની બિલકુલ નજીક દરેક પરિવારને પોસાય તેવા બજેટના આધારિત પ્લોટ, પ્રાંતિજ નગરપાલિકાની હદમાં એને પ્લોટ તથા દુકાનો, બાળકો માટે પ્લે એરિયા, રહેણાંક પ્લોટોના પ્રવેશ માટે આકર્ષક મેઇન ગેટ, દરેક પ્લોટને પાણીની પાઇપલાઇનની સુવિધા, સોસાયટીના ફરતે સિક્યુરિટીને અનુલક્ષી કમ્પાઉન્ડ વોલ, સોસાયટીના નાના મોટા પ્રસંગો માટે ડેવલપ્ડ કોમન પ્લોટ, સોસાયટીની જરૂરિયાતને અનુલક્ષી બહારના ભાગે કોમર્શિયલ સેન્ટર, દરેક પ્લોટની આગળ નાના આકર્ષક ફૂલ ઝાડ ગ્રીન એન્વાયરમેન્ટ કોન્સેપ્ટ, પ્રાંતિજમાં રહેણાંક પ્લોટ લેવા માટેની સુવિધાઓ. સુંદરા વિલા કોમ્પ્લેક્સ એક નવી એવી જગ્યા બનશે જ્યાં જીવન જરૂરિયાત માટે જરૂરી દરેક વસ્તુઓની ખરીદી માટે છે મોકાની જગ્યા અને પૂરતી મોકળાશ. પ્રોવિઝન સ્ટોર હોય કે એક ડેરી પાર્લર, એકવાર વસુંધરા કોમ્પ્લેક્સમાં તમારો બિઝનેસ શરૂ થશે તો પછી તમે પણ બની જશો ઘર ઘરમાં જાણીતા નામ. સાઇડ એડ્રેસ વસુંધરા વિલા અને કોમ્પ્લેક્સ, ગજાનંદ સોસાયટીની સામે ભાખરિયા બસ સ્ટેન્ડથી અમીનપુરા રોડ પ્રાંતિજ. ઓફિસ એડ્રેસ વસુંધરા એસોસિએટ્સ, G10 સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સ, ગ્રામીણ બેંકની બાજુમાં એપ્રોચ રોડ પ્રાંતિજ. સંપર્ક સંજય પટેલ પોંગલુ, મોબાઈલ નંબર છે 94-281-86-880. રાજેશ પટેલ વદરાડ, મોબાઈલ નંબર છે 99-245-55-451.